नगर हाईस्कूल नारायणपुरा, विषय गुजराती, धोरण 9, काव्य नंबर 5, गुर्जरीना ग्रोह कुंज। कवि सुंदरम। काव्य नो प्रकार काव्य। गुर्जरीना ग्रोह कुंज काव्य वसुधा संग्रह माथी लेवामां आव्युं छे। आ काव्य में पोतानी जन्मभूमि प्रत्येनो अपार प्रेम व्यक्त थयो छे। संस्कृति साहित्य में पण कहेवायुं छे कि जननी जन्मभूमि स्वर्गादपि गरीयसी, एटले कि जननी अने जन्मभूमि स्वर्गथी पण चढ़ियाती छे। गुर्जरीना गृहकुंजी पण जन्मभूमिमां जन्मभूमिनुं गान करतुं एक आ काव्य छे। आपणे જ્યાં મોટા થયા હોઈએ, જ્યાં જન્મ લીધો હોય, અને એ ભૂમિને આપણે કેવી રીતે ભૂલી શકાય? એ જ ઘર કે જ્યાં પહેલાં આંખો ખોલી, પાપા પગલે કરી યૌવનના પગ મૂક્યો, ઋતુઓ માણી, ખેતરને ડુંગરોમાં કોતરોમાં મિત્રો સાથે ભમ્યા, ગામની નદીઓમાં ફરી નાહ્યા અને આમ તેમ ફર્યા, તો આ બધું સુખ અને દુઃખ આપણે ક્યારે ભૂલી શકીએ ને? અને જ્યાં આપણે મોટા થયા હોઈએ ત્યાં ક્યારે ભૂલી શકાય નહીં? અને આ બધી ઋતુઓનો આપણે અનુભવ પણ કર્યો હોય, સુખ અને દુઃખ પણ ત્યાં ભોગવ્યું હોય આપણે, તો આ જીવન, આ આપણી માતૃભૂમિને આપણે કેવી રીતે ભૂલી શકીએ? જીવનના સુખ અને દુઃખના પ્રસંગો પણ આ ઘરમાં વિતાવ્યા હોય। કવિ કહે છે કે આપણે વિશ્વમાં ગમે ત્યાં ફરવા જઈએ, પરંતુ આપણી માતૃભૂમિ ગુજરાતને આપણે કદી ભૂલી શકીએ નહીં। આમ અહીંયા આ કાવ્યની અંદર ગુજરાતનો ગૌરવ ગાથા ગાય છે અને ગુજરાતની માતૃભૂમિને કવિ ભૂલી શકતા નથી। ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન કુંજે કુંજે, ગુર્જરીના ગૃહ કુંજે। અમારી આંખ અમારી ખુલી અહીં પહેલી, પગલી ભરી અહીં પહેલી, અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી, ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન કુંજે કુંજે। ગુર્જરીના ગુજરાતી ભાષા ગૃહ કુંજે, ગૃહ ઘર કુંજે વનરાજી, ગુંજવું મધુર નાદ કરવું। અમારી જન્મભૂમિ ગુજરાતની આ વનરાઈમાં અમારું જીવનને સતત ગુંજરાવ કરતું રહ્યું છે। જ્યાં આંખ અમે પહેલી ખોલી છે, જ્યાં અમે જન્મ લીધો છે, અને પાપા પગલી પણ અમે અહીંયા ભરી છે, અહીંયા ચાલવાનું પણ અમે શીખ્યા છીએ, અને યૌવન કેરી વાદળીઓ પણ અહીંયા જ વરસી છે, એવા ગુજરાતની ભૂમિને અમે કેવી રીતે ભૂલી જઈએ? અહીં શિયાળે તાપ્યા સગડી, કોકિલ સુણી વસંતે, અષાઢની ઘન ગર્જન ભૂજિલિયા રણજતા, ઉર તંતે ગુર્જરીના। અહીં શિયાળાની અંદર સગડીમાં તાપણું કરીને અમે તાપ્યા, કોકિલે સુણે વસંતે, વસંત ઋતુની અંદર કોયલના મધુર ટોકારાઓ પણ અમે અહીંયા જ સાંભળ્યા છીએ। અષાઢ મહિનાના અમારા હૃદયમાં જણાવી રહેલા તારો અને વાદળોની ગર્જના પણ અમે જ ઝીલી છે। આમ અહીંયા આ ગુજરાતને જ્યાં અમે રહ્યા, મોટા થયા, જન્મ્યા, એને કેવી રીતે ભૂલી શકીએ? ક્યારે પણ નહીં। આપણે આપણું બાળપણ, યૌવન, આપણું નાનપણ આપણે ક્યારે ભૂલી નથી શકતા। એ આપણી આંખોની સામે તરતું રહે છે જ્યાં સુધી આપણે જઈએ ત્યાં સુધી। અમે ભમ્યા અહીંના ખેતરોમાં ભમવું ફરવું, અમે ભમ્યા અહીંના ખેતરોમાં ડુંગરના કોતરોમાં, નદીઓમાં નાયા આળોટ્યા કુદરતના પાનેતર, જ્યારે દીકરીના લગ્ન થાય ત્યારે અહીંયા આ તેને લગ્નવિધિ પ્રમાણે તેને એ દીકરીને સાડી પહેરાવવામાં આવતી હોય છે, રેશમી સાડી, તેને પાનેતર કહેવામાં આવતું છે। કુદરત પાનેતરમાં જ્યારે કુદરત સોળે કલાએ ખીલેલી હોય, આજુબાજુ અહીંયા ઝાડ છે, છોડ છે, ફૂલ છે, ખેતી છે, બધું જ સોળે કલાએ ખીલી ગયું હોય
ત્યારે અહીંયા તે કહ્યું છે કે કુદરત પાનેતરમાં નદીઓમાં નાયા આળોટ્યા કુદરતના પાનેતરમાં આ કુદરતના પાનેતરની અંદર અમે નાયા ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે કુંજે અને કુદરતના પાનેતરની અંદર પણ અહીંયા તેઓ આળોટ્યા છે તો પોતાનું જીવન કેવી રીતે ભૂલી શકાય પોતાનું બાળપણ પોતાની યુવાની એ કેવી રીતે આપણે ભૂલી શકીએ ક્યારેય નહીં વ્યક્તિ પોતાના વીતી ગયેલો સમય વ્યક્તિ પોતાની આંખોની અંદર એક હૃદયના કોણ ખૂણાની અંદર પણ એ સંતાડીને રાખતો હોય છે અહીં અમારા તન ધન અર્પ્યા પૌરુષ પ્રાણ સમપર્યા વિશ્વવાણીને સુફલિત કરવા નસ નસથી રસ અર્પ્યા અહીં અમે અમારા તન તન શરીર દેહ કાયા દિલ અહીં અમારા તન ધન અર્પ્યા અમે અમારી સંપત્તિ એ પણ અમે અહીંયા જ આપી દીધા પૌરુષ પ્રાણ સમર્પ્યા પુરા મર્દાનગીની અમે અમારી એ જ અહીંયા આ આપી દીધી મર્દાનગીની કોઈની સામે કોઈને ડરાવવામાં નથી હોતી મર્દાનગીની એટલે આપણે બીજાને મદદ કરવાની બીજાને રક્ષા કરવાની એને પૌરુષ કહેવામાં આવતું હોય છે કે નહીં કોઈનું લૂંટી લેવામાં કે નહીં કોઈને હેરાન કરવામાં તમારી મર્દાનગીની ક્યાંય દેખાતી હોતી નથી પૌરુષ પ્રાણ સમર્પ્યા ત્યારે એ મર્દ કહેવામાં આવતો હોય છે એની મર્દાનગી કહેવામાં આવતી હોય છે વિશ્વવાણીને સુફલિત કરવા નસ નસથી રસ અર્પ્યા વિશ્વરૂપી વાણીને સુફલિત કરવા અમે નસે નસ અર્પણ કરી અમારાથી જે બને ત્યાં સુધી અમે જે થાય એ અમે મદદ કરી છે આ વાણીને આગળ વધારવાની અંદર અમે અહીં રોયા કલ્લોલ્યા અહીં ઉઠ્યા પડછાયા જીવને જેમ કે જગત ભમ્યા પણ વિરસ્યા નહીં ગૃહ માયા કુર્જરીને અમે અહીં રોયા કલ્લોલ્યા રડ્યા પણ અહીંયા અમે અહીં રડ્યા પણ આનંદનો કિલ્લોલ પણ અહીં જ કર્યો અને અહીં જ પછડાયા ક્યાં જ્યાં જન્મ લીધો ત્યાં ક્યાં તો જ્યાં યુવાની વિતાવી ત્યાં ક્યાં તો જ્યાં અમે નદીમાં નાહ્યા કોતરોમાં ભમ્યા ડુંગરના કોતરોમાં ભમ્યા આ કુદરતના પાનેતરમાં અમે રહ્યા તો એ બધું જ અહીંનું અહીંયા જ છે અમે અહીં રોયા કલ્લોલ્યા રડ્યા પણ અહીંયા છે આનંદને કિલ્લો પણ અહીં જ કર્યો છે અહીં ઉઠર્યા પછી અહીંયા કદાચ સફળતા મળી કે ના પડી કે નિષ્ફળતા મળી ગમે તે થયું બધું જ અમે આ ભૂમિ ઉપર અહીંયા ગુર્જરીના ગુજરાતની ભૂમિ ઉપર અમે અહીંયા ઉઠ્યા તોય ને પડ્યા તોય અમે અહીં જ આ અમારું જીવન વિતાવ્યું જીવને જંગે જગત ભમ્યા પણ વિરસ્યા નહીં ગૃહ માયા કુર્જરીને આ જીવનના જંગની અંદર લડાઈની અંદર અમે આખું જગત ભમ્યા જગ જગત દુનિયા સંસાર આખું જગત ભમીને આવ્યા ભમી આવ્યા ફરી આવ્યા પણ અમે અમારી જન્મભૂમિને અહીંયા ગૃહ કહેવામાં આવી છે અને એની માયા એની લાગણી એનો પ્રેમ અમે ક્યારે પણ ભૂલી શક્યા નથી આપણે જ્યાં રહ્યા હોઈએ જ્યાં આપણે સમય વિતાયો હોય એ સમય આપણી સામે આપણને દેખાતું હોય છે કે આવો સમય હતો આવું નાનપણ હતું આવું બાળપણ હતું આવી યુવાની હતી આવી મસ્તી અમે કરી હતી આવી ધમાલ અમે કરી હતી એ બધું આંખોની સામે આપણને દેખાઈ આવે છે તો એ બધી વાતો વ્યક્તિ ક્યારેય ભૂલી શકતો નથી અને અહીંયા જ્યાં આપણે જન્મ લીધો છે પાપા પગલે માંડી છે તો એને પણ આપણે ક્યારેય એ સમયને કે એ જગ્યાને કે એ સ્થળને કે એ આપણી ઉંમર આપણી આંખોની સામે જ્યારે તરવરે છે ત્યારે વ્યક્તિ આખું ને આખું બાળપણની અંદર પોતે એનું મન એનું હૃદય એમાં જતું રહ્યું છે તો અહીંયા આ કાવ્યમાં અહીંયા પોતાનું જે વતન છે એ વતનને કોઈ પણ વ્યક્તિ પોતે ભૂલી શકતું નથી આમ આપણને વારંવાર આપણા વતનની આપણી જન્મભૂમિને અહીંયા યાદ અપાવે છે.